વકીલો માત્ર કાળા રંગના કોટ કેમ પહેરે છે ઘણી વખત જ્યારે આપણે ન્યાયાધીશ અથવા વકીલને જોઈએ છીએ ત્યારે તે કાળા કોટમાં જોવા મળે છે ભારતમાં ઓગણીસો એકસઠના કાયદા હેઠળ વકીલો માટે સફેદ બેન ટાઈ અને કાળો કોટ પહેરો ફરજિયાત બનાવવામાં આવ્યું હતું આ કાળો કોટ તેમના ન્યાયમાં વિશ્વાસ પેદા કરે છે અને સમાજમાં તેમને આદરણીય દરજ્જો આપે છે કાળો રંગ સત્તા અને શક્તિનું પ્રતિનિધિત્વ કરે છે અને સફેદ શર્ટ અને સફેદ બેન ટાઈ શુદ્ધતાનું પ્રતિક છે કાળો રંગ અંધત્વનું પ્રતિક માનવામાં આવે છે અને એવું માનવામાં આવે છે કે કોઈ પણ વકીલ કાળો કોટ પહેરીને કોઈ પક્ષપાત કરતો નથી એટલા માટે વકીલો કાળાકોટ પહેરે છે અને એવું પણ કહેવાય છે કે કાળાકોટની પ્રથા ઇંગ્લેન્ડથી આવી હતી વર્ષ સોળસો ચોરાણુંમાં બ્રિટનની રાણી મેરીનું અવસાન થયું ત્યારે કિંગ વિલિયમસે શોકસભામાં તમામ વકીલો અને ન્યાયાધીશોને કાળા કપડાં પહેરવાનું કહ્યું હતું અને ત્યારથી આ વકીલ કાળા કપડાં પહેરે છે અને તે હુકમને રદ કરવામાં નહોતો આવ્યો અને બ્રિટિશો ઘણા વર્ષોથી ભારતમાં રહેતા હતા અને કાળો રંગ લોકો અને સમાજમાં વકીલો અને ન્યાયાધીશો વચ્ચે એક અલગ ઓળખ બનાવે છે એટલા માટે વકીલો કાળા કોટ પહેરે છે શું તમે જાણો છો મચ્છર અથવા નાના જીવો પ્રકાશ ટ્યુબલાઇટ તરફ શા માટે આકર્ષાય છે તમે ક્યારેય જોયું હશે કે સાંજના સમયે વાતાવરણમાં ઘણા પ્રકારના મચ્છર કે નાના જીવો ઉડે છે આ જીવો ઘણીવાર ટ્યુબલાઇટ અથવા પ્રકાશ સ્ત્રોતની આસપાસ ઉડે છે આવા જીવો સામાન્ય રીતે અંધારાવાળા વિસ્તારોમાં રહેવાનું પસંદ કરે છે આવા જીવો સૂર્ય કે ચંદ્ર દ્વારા તેમનો માર્ગ નક્કી કરે છે પરંતુ જ્યારે વરસાદ પડે છે ત્યારે સૂર્ય કે ચંદ્રનો પ્રકાશ દેખાતો નથી અને અંધારામાં જ્યાં તેજસ્વી પ્રકાશનો સ્ત્રોત મળે છે તેઓ તેને કુદરતી પ્રકાશ માને છે અને તે ટ્યુબલાઇટ અથવા તેજસ્વી પ્રકાશની આસપાસ ફરવાનું શરૂ કરે છે અને જ્યારે તે પૂરતા નજીક રહે છે ત્યારે તે વધુ પડતા પ્રકાશને કારણે અંધ બની જાય છે અને ચારે બાજુ ભટકતા રહે છે કેટલાક જીવવિજ્ઞાનીઓ માને છે કે ટૂંકી પાંખોવાળા જંતુઓ ખોરાકની શોધમાં તેજસ્વી રંગો તરફ આકર્ષાય છે આપણે જોઈએ છીએ કે આમાંના ભાગના સજીવો ટ્યુબલાઇટોની નજીકમાં જોવા મળે છે તો બસ આજના વિડીયોમાં એટલું જ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો તમારી એક લેકથી અમને ઘણો બધો ઉત્સાહ મળે છે અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મળીએ એક નવા વિડીયો સાથે ત્યાં સુધી આવજો